હાય ગાઈસ, હું છું ધ વેબ ડેવલપર રાણા પ્રતીક અને આજે આપણે HTML માં ડોકટાઇપ ડિક્લેરેશન ટેગ વિશે સમજીશું. તો ગાઈસ આપણે પહેલા સમજી લઈએ કે ડોકટાઇપ ડિક્લેરેશન ટેગ એ છે શું અને વર્ક શું કરે છે. તો ડોકટાઇપ ડિક્લેરેશન એક ટેગ છે જે બ્રાઉઝરને ઇન્સ્ટ્રક્ટ કરે છે કે પેજમાં HTML ના કયા વર્ઝનનો યુઝ થયો છે. તો ગાઈસ જ્યારે પણ તમે કોઈ પેજ બનાવો અને એની અંદર કોઈ HTML ની મદદથી કન્ટેન્ટ રાઇટ કરો અને એ પેજને રન કરાવો ત્યારે ડોકટાઇપ ડિક્લેરેશન ટેગ એ બ્રાઉઝરને જણાવશે કે આ પેજમાં કયા HTML ના વર્ઝનથી કન્ટેન્ટને રાઇટ કરવામાં આવ્યો છે એટલે કે લખવામાં આવ્યો છે. ત્યાર પછી ગાઈસ ડોકટાઇપનું ડિક્લેરેશન એ HTML માં કેવી રીતે કરવામાં આવે એ જોઈએ. તો એની માટે યુઝ થતી હતી એક આ સિન્ટેક્સ જે ઘણી લાંબી સિન્ટેક્સ છે. હવે HTML5 માં તેને રિપ્લેસ કરવામાં આવી છે આ ટેગથી જે ઘણો સ્મોલ ટેગ એટલે કે ઘણી સ્મોલ સિન્ટેક્સ છે. તો આ સિન્ટેક્સને રિપ્લેસ કરી દીધી છે એટલે કે આની જગ્યાએ હવે HTML માં આ સિન્ટેક્સ યુઝ થાય છે ડોકટાઇપના ડિક્લેરેશન માટે, જેને ડોકટાઇપ ડિક્લેરેશન ટેગ પણ કહેવામાં આવે છે. ત્યાર પછી ગાઈસ ડોકટાઇપનું ડિક્લેરેશન કરતી વખતે ડોકટાઇપ કમ્પલસરી, હા ગાઈસ ઓનલી આ જ વર્ડ કમ્પલસરી કેપિટલ લેટર્સમાં જ રાઇટ કરવું, કારણ કે ડોકટાઇપનું ડિક્લેરેશન કેસ સેન્સિટિવ નથી. ઓકે, એટલે કે આ વર્ડને તમે સ્મોલ લેટર્સમાં ના લખી શકો કે પછી આનો એક આલ્ફાબેટ સ્મોલ કે પછી એક આલ્ફાબેટ કેપિટલ એવી રીતે પણ તમે ના લખી શકો અને કમ્પલસરી એટલે કે ડોકટાઇપને કમ્પલસરી તમારે કેપિટલ લેટર્સમાં જ લખવું પડે. તો ગાઈસ આ તો આપણો ડોકટાઇપ ડિક્લેરેશન ટેગ.